અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાજેશ ગોહિલ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ એક્સિલન્સ એકેડેમી. આજે આપણે ધોરણ 12ના યુનિટ ટેસ્ટના ઇંગ્લિશના પેપરને સોલ્વ કરવાના છીએ, જેના મેક્સિમમ 25 માર્ક્સ છે અને તમને સ્કૂલમાંથી પેપર મળી ગયું હશે મિત્રો, જે તમારે જવાબ સાથે સંપૂર્ણ લખી અને સ્કૂલમાં જમા કરાવવાનું છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જોજો અને તમને આ પેપરમાં શું જવાબ આવે છે, કેવા જવાબ આવે છે એ તમને સમજી જશે. જો તમે પેપર જમા કરાવી દીધું હશે તો પણ તમને એનું સોલ્યુશન કરવું જરૂરી છે કે તમારા જવાબો સાચા છે કે ખોટા. ઓકે, તો સૌપ્રથમ આપણે નોંધ વાંચીએ. પહેલી નોંધ લખેલી છે અહીંયા તમે જોઈ શકો છો કે ધેર આર ટોટલ 23 ક્વેશ્ચન્સ. અહીંયા ટોટલ 23 પ્રશ્નો આપેલા છે ઇન ધીસ યુનિટ ટેસ્ટ, આ યુનિટ ટેસ્ટમાં. બીજી નોંધ છે, સ્ટુડન્ટ્સ હેવ ટુ રાઇટ ધ આન્સર્સ. વિદ્યાર્થીઓએ લખવા પડશે જવાબો ઓફ ધીસ યુનિટ ટેસ્ટ, આ યુનિટ ટેસ્ટના, ઇન ધેર નોટબુક. તમારી નોટબુકમાં લખીને તમારે એને જમા કરાવવાના છે સ્કૂલમાં. બરાબર, તો ખાસ ધ્યાન આપજો. શરૂ કરીએ આપણે. પહેલું છે સેક્શન એ. સેક્શન એની અંદર પહેલો સવાલ છે, રાઇટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. 3 માર્ક્સ, 3 માર્ક્સનો આ પ્રશ્ન છે જેમાં તમને ખરા ખોટા પૂછેલા છે. 3 વાક્યો આપ્યા છે અને 3 પહેલા પાઠના યુનિટ 1ના રીડ 1ના આ વાક્યો છે. તો જો તમે યુનિટ 1નો રીડ 1નો કેન યુ ઇન્સ્ટોલ લોનો વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે મિત્રો, જોઈ લેજો, તમને આખો પાઠ સમજી જશે. ઓકે, તો પહેલું વાક્ય છે, લવ ઇઝ અ ફ્રીવેર. પ્રેમ નિઃશુલ્ક વસ્તુ છે, પ્રેમ મફતમાં મળતી વસ્તુ છે. તો સાચી વાત છે મિત્રો કે પ્રેમ નિઃશુલ્ક વસ્તુ છે. પાઠ આધારિત વાક્ય જે આપ્યું છે એ તદ્દન સાચું છે. તમારે નોટબુકમાં સેક્શન એ લખવાનું, નોંધ લખવાની છે પહેલી, ત્યારબાદ 1 લખી લવ ઇઝ અ ફ્રીવેર લખો અને એની સામે ડેશ કરીને લખો ટ્રુ. ઓકે, ચાલો બીજું વાક્ય છે, ધ પ્રોબ્લેમ ઇઝ ધેટ. સમસ્યા એ છે કે લવ પ્રોગ્રામ ઇઝ સેટઅપ, એટલે કે પ્રેમનો પ્રોગ્રામ કે કાર્યક્રમ તૈયાર છે ટુ રન ઓન ઇન્ટરનલ હાર્ટ્સ, આંતરિક હૃદયો પર ચાલવા માટે. બરાબર, તો વાક્ય તદ્દન ખોટું છે એટલે ડેશ કરીને આપણે લખવાનું છે ફોલ્સ. ઓકે, પ્રેમનો જે પ્રોગ્રામ છે એની સમસ્યા એ છે કે તે બાહ્ય હૃદયો પર ચાલવા માટે તૈયાર છે. ઓકે, ચાલો ત્રીજું વાક્ય છે, લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ .exe. પ્રેમ આપોઆપ ભૂતકાળની પીડાને ભૂંસી નાખશે. પ્રેમ આપોઆપ ભૂતકાળની પીડાને ભૂંસી નાખશે. તો વાક્ય તદ્દન સાચું છે. બરાબર, ટ્રુ લખીશું આપણે ડેશ કરીને. ત્યારબાદનો ટોપિક છે નિયરેસ્ટ મિનિંગ્સ. નિયરેસ્ટ મિનિંગ્સ એટલે કે સિમિલર વર્ડ્સ. ફાઇન્ડ આઉટ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગ. શોધી કાઢો અને લખો સૌથી નજીકનો જેનો અર્થ થતો હોય એવો શબ્દ. તો અહીંયા તમને 3 શબ્દો આપેલા છે મિત્રો અને સામે 3 ઓપ્શન પણ છે દરેકની સામે. પહેલો શબ્દ છે 4 નંબરનો રિસેન્ટમેન્ટ. રિસેન્ટમેન્ટનો મતલબ શું થશે? રિસેન્ટમેન્ટ એટલે કે ધૃણા અથવા અણગમો. તો એના માટેનો શબ્દ લાઇક થશે નહીં, લાઇક એટલે ગમવું થાય. ડિસલાઇક, ડિસલાઇક એટલે નાપસંદ કરવું. હેપી એટલે ખુશ. તો આપણો રિસેન્ટમેન્ટનો સિમિલર શબ્દ થશે અહીંયા ડિસલાઇક. ઓકે, ત્યારબાદ 5મો શબ્દ છે ગ્રેજ્યુઅલી. ગ્રેજ્યુઅલી એટલે ધીમે ધીમે. ઇનિશિયલીનો મતલબ થાય છે શરૂઆતમાં. ફેથફુલી એટલે વિશ્વાસુ. અને ત્રીજો શબ્દ છે ફાઇનલી. તો ગ્રેજ્યુઅલીનો નજીકમાં નજીક અર્થ જોઈએ તો એ થશે અહીંયા ફાઇનલી. ઓકે, ત્યારબાદ છઠ્ઠો શબ્દ છે રીલ્સ. રીલ્સ એટલે શું થાય? રીલ્સ એટલે થાય ઝરણું. બરાબર, ઝરણાને કહેવાય છે રીલ. તો અહીંયા ઓપ્શન આપેલા છે આપણને પિલ્સ. પિલ્સ એટલે દવાની ટીકડી, ગોળી. બરાબર, બીજું છે ડ્રોપલેટ એટલે પાણીનું ટીપું અને ત્રીજું છે સ્ટ્રીમ્સ. તો સ્ટ્રીમ્સ એટલે થાય ઝરણું. તો આપણો જવાબ થશે સ્ટ્રીમ્સ. બરાબર, ત્યારબાદ આગળ વધીએ. ખૂબ જ ઇઝી અને ખૂબ જ આસાન ટોપિક કહી શકાય એવો છે આઈડેન્ટિફાઈંગ ફંક્શન, એટલે કે ફંક્શનને ઓળખો. સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન. પસંદ કરો ખૂબ જ યોગ્ય હોય એવું લેંગ્વેજ ફંક્શન ફ્રોમ ધ બ્રેકેટ્સ, બ્રેકેટમાંથી, એન્ડ રાઇટ ધેમ અગેન્સ્ટ ધ સેન્ટેન્સ, અને સેન્ટેન્સની સામે તેને લખી નાખો. તો જોવાનું છે આપણે વાક્યને, સમજવાનું છે અને એમાં વપરાયેલું ફંક્શન કયું છે એ લખવાનું છે. ઓકે, તો 7મું વાક્ય છે વી વર્ક હાર્ડ. અમે સખત મહેનત કરીએ છીએ ટુ ગેટ ગુડ માર્ક્સ. સારા માર્ક્સ મેળવવા માટે. તો અહીંયા માર્ક્સ મેળવવા માટે સખત મહેનત કરીએ છીએ. સખત મહેનત કરવા માટેનો હેતુ શું છે? ટુ ગેટ ગુડ માર્ક્સ. તો અહીંયા આ જે ટુ આપેલું છે
એના પછીનું વાક્ય ગેટ ગુડ માર્ક્સ એ હેતુ સૂચવે છે, એટલા માટે 7 નંબરનું જે વાક્ય છે એનું ફંક્શન થશે એક્સપ્રેસિંગ પર્પઝ. બરાબર છે, તો નંબર 7 આપી દઈએ આપણે એક્સપ્રેસિંગ પર્પઝની સામે. ઓકે, તો વાક્ય લખવાનું અને સામે ડેશ કરી અને લખવાનું છે એક્સપ્રેસિંગ પર્પઝ, હેતુ બતાવે છે. ઓકે, 8મું વાક્ય છે યુ શુડ ગેટ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. અહીંયા શુડ શબ્દ આપેલો છે જેના પરથી નક્કી કરવાનું છે કે કયું ફંક્શન છે. તો શુડ કયા વાક્યમાં આવે મિત્રો? શુડ જે વાક્યમાં આવતું હોય તે સજેશનનું વાક્ય હોય, એડવાઇસનું વાક્ય હોય, સલાહનું વાક્ય હોય. બરાબર, એટલે શુડવાળું વાક્ય હોય તો એની સામે લખવાનું છે આપણે એક્સપ્રેસિંગ સજેશન. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો પહેલું ઓપ્શન છે એક્સપ્રેસિંગ સજેશન. 8મા વાક્યની સામે તમારે લખી દેવાનું છે. કેમ? કારણ કે વાક્યમાં શુડ આવ્યું છે. એ સિવાય વાક્યમાં ઓટ ટુ આવે, હેડ બેટર આવે તો પણ એ એક્સપ્રેસિંગ સજેશનનું વાક્ય હોય છે અથવા તો એક્સપ્રેસિંગ એડવાઇસ હોઈ શકે. બરાબર, ત્યારબાદ 9મું વાક્ય જોઈએ. રાહુલ વોઝ સો ફેટ ધેટ. રાહુલ એટલો બધો જાડો હતો કે હી કુડ નોટ એન્ટર ધ ગેટ. તે ગેટમાં પ્રવેશ ન કરી શક્યો. તો અહીંયા સો વિશેષણ ધેટ તમે જોઈ શકો છો, એના પરથી નક્કી થાય છે કે આ વાક્ય રિઝલ્ટ બતાવે છે, પરિણામ બતાવે છે. બરાબર, તો 9મું વાક્ય સો અને વિશેષણ પછી ધેટ છે એટલા માટે એ એક્સપ્રેસિંગ રિઝલ્ટનું વાક્ય થયું. તમે જોઈ શકો છો બીજા નંબરનું ઓપ્શન આપેલું છે એક્સપ્રેસિંગ રિઝલ્ટ, એટલે 9 નંબરના વાક્યમાં આવશે એક્સપ્રેસિંગ રિઝલ્ટ. બરાબર, પરિણામ દર્શાવતું વાક્ય. ત્યારબાદ 10મું વાક્ય આઈ વિલ ગો આઈધર મુંબઈ ઓર દિલ્હી. હું કાં તો મુંબઈ જઈશ કાં તો દિલ્હી જઈશ. આઈધર ઓર શબ્દ વપરાયો છે અને એમ પણ હવે એક જ ઓપ્શન વધ્યું છે બાકી, એટલે આવશે એક્સપ્રેસિંગ ચોઇસ. બરાબર, 10 નંબરનું વાક્ય થશે એક્સપ્રેસિંગ ચોઇસનું. બરાબર, ત્યારબાદ આગળ વધીએ. સેક્શન બીની અંદર તમને ટોટલ 8 પ્રશ્નો આપેલા છે મિત્રો. બરાબર, દરેક પ્રશ્નોનો 1 માર્ક્સ છે, એટલે બરાબર ધ્યાનથી સોલ્વ કરજો, નહીં તો તમને પૂરા માર્ક્સ નહીં મળે. તો મિત્રો 11 નંબરનો પ્રશ્ન છે આપણો, વોટ શુડ ધ કસ્ટમર રિમેમ્બર. ગ્રાહકે શું યાદ રાખવું જોઈએ? તો જવાબની શરૂઆત આપણે સવાલમાંથી જ કરીશું. સૌપ્રથમ આપણે લખીશું ધ કસ્ટમર. બરાબર, કસ્ટમર પછી શું લખીશું? રિમેમ્બર નથી લખવાનું, પહેલાં આપણે સહાયકારક શબ્દ લખવાનો છે શુડ. ધ કસ્ટમર શુડ રિમેમ્બર. ધ કસ્ટમર શુડ રિમેમ્બર પછી આપણે જોડવાનું છે વાક્ય ફર્સ્ટ લાઇનમાંથી, અહીંથી. બરાબર, ધ કસ્ટમર શુડ રિમેમ્બર ધેટ. પછી યુ હેવ આપેલું છે, યુના બદલે આપણે લખવાનું છે શી, કારણ કે જે કસ્ટમર છે એ એક સ્ત્રી છે, એક લેડી છે, એટલા માટે યુના બદલે લખીશું આપણે શી. બરાબર, અને હેવના બદલે આપણે લખીશું હેઝ. ઓકે, ધ કસ્ટમર શુડ રિમેમ્બર ધેટ શી હેઝ ઓનલી ધ બેઝ પ્રોગ્રામ. ઓકે, ધ કસ્ટમર શુડ રિમેમ્બર ધેટ શી હેઝ ઓનલી ધ બેઝ પ્રોગ્રામ. આ પ્રમાણે જવાબ થશે 11મા સવાલનો. ત્યારબાદ આપણો 12મો સવાલ છે, વાય શુડ શી બિગિન ટુ કનેક્ટિંગ અધર હાર્ટ્સ. તેણે શા માટે બીજા હૃદયો સાથે જોડાવાનું શરૂ કરવું જોઈએ? તો અહીંયા પણ જવાબની શરૂઆત આપણે કરીશું સવાલમાંથી. પહેલાં લખીશું શી, પછી શુડ. શી શુડ બિગિન ટુ કનેક્ટિંગ અધર હાર્ટ્સ. તેણે બીજા હૃદયો સાથે જોડાવાનું શરૂ કરવું જોઈએ. શા માટે? તો તમે અહીંયા જોઈ શકો છો ઇન લખેલું છે. બરાબર, ત્યાંથી આપણે જોડવાનું છે ઇન ઓર્ડર ટુ ગેટ ધ અપગ્રેડ્સ. અપગ્રેડ મેળવવાના હેતુથી, એટલે કે પોતાના લવ એપ્લિકેશનને, લવ પ્રોગ્રામને અપડેટ કરવાના હેતુથી તેને બીજા હૃદયો સાથે જોડાવાનું શરૂ કરવું જોઈએ. ઓકે, ફરી એકવાર બોલું છું મિત્રો, ધ્યાન આપજો. શી શુડ બિગિન ટુ કનેક્ટિંગ અધર હાર્ટ્સ ઇન ઓર્ડર ટુ ગેટ ધ અપગ્રેડ્સ. આ પ્રમાણે બનશે આ જવાબ. ત્યારબાદ આગળ વધીએ આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો નંબર 13. વિચ ઓફ ધ ફોલોઈંગ પ્રોગ્રામ્સ ઇઝ નોટ રનિંગ. નીચે ઓપ્શન આપેલા છે. સવાલ છે વિચ ઓફ ધ ફોલોઈંગ પ્રોગ્રામ્સ ઇઝ નોટ રનિંગ, એટલે કે નીચેનામાંથી કયો પ્રોગ્રામ નથી ચાલી રહ્યો? એ પાસ્ટ હર્ટ, બી લો એસ્ટીમ, સી લવ, ડી ગ્રજ. તો તમને ખ્યાલ હશે મિત્રો કયો પ્રોગ્રામ નથી ચાલી રહ્યો? સી ઓપ્શન આવશે, સી જવાબ. બરાબર, લવ પ્રોગ્રામ નથી ચાલી રહ્યો. બરાબર, ત્યારબાદ આગળ વધીએ. 14મો સવાલ છે, વોટ કેન ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ. ભૂતકાળની પીડાને કોણ આપોઆપ ભૂંસી નાખશે?
તો વોટના બદલે આપણે લખવું પડશે લવ. અહીંયા આપેલું છે તમને ઉપર લવ. લવ કેન ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ .exe. બરાબર, જવાબ થશે 14 નંબરનો. વોટના બદલે લખવાનું છે લવ. લવ કેન ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ .exe એટલે કે પ્રેમ આપોઆપ ભૂતકાળની પીડાને મૂસી નાખશે. બરાબર. ત્યારબાદ આગળ વધીએ. સવાલ નંબર 15. વોટ વિલ લવ ડુ ટુ લો એસ્ટીમ .exe. પ્રેમ લો એસ્ટીમ એટલે કે ઓછી પ્રતિષ્ઠા નામનું જે ફંક્શન છે એની સાથે શું કરશે? તો અહીંયા ફર્સ્ટ લાઇનમાં તમને બેઠો જવાબ આપેલો છે મિત્રો, તમે લખી શકશો. અહીંથી શરૂ કરવાનું. લવ વિલ ઇવેન્ચ્યુઅલી ઓવરરાઇટ લો એસ્ટીમ .exe વિથ અ મોડ્યુલ ઓફ ઇટ્સ ઓન કોલ્ડ હાઈ એસ્ટીમ. આ જે કૌંસ કરેલો છે ત્યાં સુધીનો જવાબ તમારે 15 નંબરના સવાલમાં લખવાનો છે. બરાબર. ચાલો નંબર 16 જોઈએ. વિચ પ્રોગ્રામ્સ પ્રિવેન્ટ લવ ફ્રોમ બિંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. કયા કાર્યક્રમો એવા છે કે જે પ્રેમને અટકાવે છે ફ્રોમ બિંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. યોગ્ય રીતે ઇન્સ્ટોલ થતાં કઈ વસ્તુ છે એવી કયા પ્રોગ્રામ છે જે પ્રેમને પ્રસ્થાપિત થતાં ઇન્સ્ટોલ થતાં અટકાવે છે? તો થર્ડ લાઇનમાં તમને બે પ્રોગ્રામ આપેલા છે, એક છે ગ્રજ અને બીજો છે resentment.com. બરાબર. તો તમારે શું કરવાનું છે? તમારે અહીં સવાલમાંથી વિચ પ્રોગ્રામ્સ કાઢીને તમારે બે પ્રોગ્રામ લખવાના છે, grudge.exe એન્ડ resentment.com, પછી પ્રિવેન્ટ લવ ફ્રોમ બિંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. આ પ્રમાણે તમારે જવાબ લખવાનો થશે. ઓકે, ફરી એકવાર બોલું છું મિત્રો, ધ્યાન આપજો. grudge.exe એન્ડ resentment.com પ્રિવેન્ટ લવ ફ્રોમ બિંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ. 17 નંબરનો સવાલ છે. વિચ ફાઇલ્સ, કઈ ફાઇલ્સ શુડ શી કોપી, તેણે કોપી કરવી જોઈએ ઇન્ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી. માય હાર્ટ ડિરેક્ટરીમાં તેણે કઈ ફાઇલ કોપી કરવી જોઈએ? તો આપણે શરૂઆત કરીશું સવાલમાંથી. ફરી એકવાર મિત્રો, શી પછી લખીશું આપણે શુડ. શી શુડ કોપી. બરાબર. આટલું લખ્યા પછી આપણે ઉપર ઓપ્શનમાંથી પસંદ કરવાનું છે. આપણે મતલબ જે તમને પહેલી લાઇનમાં આપેલું છે ફોરગીવ સેલ્ફ .doc, સેલ્ફ એસ્ટીમ, રિયલાઇઝ વર્થ એન્ડ ગુડનેસ. બરાબર. તો આપણો જવાબ બનશે શી શુડ કોપી. શી શુડ કોપી ફોરગીવનેસ, સેલ્ફ એસ્ટીમ, રિયલાઇઝ વર્થ એન્ડ ગુડનેસ .doc ઇન્ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી. બરાબર. ફરી એકવાર જોજો મિત્રો. શી શુડ કોપી ફોરગીવ સેલ્ફ .doc, સેલ્ફ એસ્ટીમ .txt, realize worth.txt and goodness.doc into the my heart directory. બરાબર. ત્યારબાદ 18મો સવાલ જોઈએ. વિચ ફાઇલ શુડ શી ડિલીટ. તેણે કઈ ફાઇલ ડિલીટ કરી દેવી જોઈએ? તો અહીંયા આપણે જવાબની શરૂઆત શીથી કરીશું. શી શુડ ડિલીટ. બરાબર. શી શુડ ડિલીટ સેલ્ફ ક્રિટિક .exe. સેલ્ફ ક્રિટિક નામની જે ફાઇલ છે એ તેણે ડિલીટ કરવી જોઈએ. તો શી શુડ ડિલીટ સેલ્ફ ક્રિટિક .exe ફાઇલ લખવું હોય તો લખો, ના લખો તો પણ ચાલશે. બરાબર. ત્યારબાદ આગળ વધીએ. આપણને પોએમનો સ્ટેન્ઝા આપેલો છે અહીંયા મિત્રો. બરાબર. પહેલા યુનિટનું જે રીડ 2 છે, જે પોએમ છે કાંચનજંઘાની. બરાબર. સનરાઇઝ એટ ધ કાંચનજંઘા. જો તમે એ પોએમના સવાલ જવાબ ન જોયા હોય તો એની પણ લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બરાબર. તો આ પોએમ પરથી આપણને અહીં સવાલ આપેલો છે. સવાલ છે હાઉ ઇઝ કાંચનજંઘા ડિસ્ક્રાઇબ્ડ. કાંચનજંઘાનું વર્ણન કેવી રીતે કરવામાં આવેલું છે? તો તમારે જવાબની શરૂઆત કરવાની છે કાંચનજંઘાથી. કાંચનજંઘા લખ્યા પછી લખવાનું છે ઇઝ. કાંચનજંઘા ઇઝ ડિસ્ક્રાઇબ્ડ એઝ લખ્યા પછી લખવાનું છે ધ હિમાલયાસ ક્વીન. બરાબર. ફરી એકવાર બોલું છું. કાંચનજંઘા ઇઝ ડિસ્ક્રાઇબ્ડ એઝ ધ હિમાલયાસ ક્વીન. કાંચનજંઘાનું વર્ણન કરાયું છે હિમાલયની રાણી તરીકે. બરાબર. ત્યારબાદ 20મો સવાલ છે વોટ ડઝ શી વેર. એટલે કે તે શું પહેરે છે? અહીંયા ડઝ આપ્યું છે સવાલમાં. જવાબની શરૂઆત કરીશું આપણે શી વેરથી. વેરને લગાડવાનું છે તમારે એસ. બરાબર. કારણ કે ડઝ છે એટલા માટે. શું લખીશું? શી વેર્સ. બરાબર. જુઓ આ પ્રમાણે
શી વેર્સ એટલે કે તે પહેરે છે. તે શું પહેરે છે? તે પહેરે છે સફેદ વસ્ત્રો એટલે કે વ્હાઇટ ક્લોથ્સ. શી વેર્સ વ્હાઇટ ક્લોથ્સ. આ પ્રમાણે તમારે જવાબ લખવાનો છે. બરાબર મિત્રો. 21મો સવાલ છે મિત્રો, રાઇટ 2 pairs ઓફ રાઇમિંગ વર્ડ્સ. રાઇમિંગ વર્ડ એટલે કે જેનો રાઇમ સરખો હોય, જેનો પ્રાસ સરખો હોય એવા શબ્દોની 2 જોડી લખો. તો એ તમને ક્યાં મળશે? તમે જોઈ શકો છો ઉપર પોએમની અંદર દરેક વાક્ય જ્યાં પૂરું થાય છે ત્યાં અને બીજી લાઇનમાં નીચેનો શબ્દ એનો પણ છેલ્લો શબ્દનો પ્રાસ સરખો થાય છે. તમને બતાવું હું અહીંયા આપ્યું છે ગ્લોવ્સ અને બીજો છે સ્નોઝ. તો આ એક જોડી થઈ ગ્લોવ્સ સ્નોઝ, જેનો ઉચ્ચાર સરખો થાય છે. બરાબર. ત્યારબાદ બીજો શબ્દ છે અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ 2 લાઇનમાં વ્હાઇટ અને લાઇટ. આ વ્હાઇટ અને લાઇટ આ પણ પ્રાસ સરખો થાય છે, એ પણ રાઇમિંગ વર્ડ્સ છે. એટલે તમે એક લખી શકશો ગ્લોવ્સ અને સ્નોઝ અને બીજો લખી શકશો વ્હાઇટ અને લાઇટ. આ રીતે 2 શબ્દ જોડી તમારે અહીંયા 21મા જવાબમાં લખી દેવાની છે. બરાબર મિત્રો. ત્યારબાદ સવાલ નંબર 22 છે, ગીવ અનધર વર્ડ્સ ફોર. તમારે એ અને બી જે શબ્દો આપ્યા છે એનો સિમિલર વર્ડ ઉપર પોએમમાંથી લખવાનો છે. તો ઓલ્ડ એટલે જૂનું. ઓલ્ડનો સિમિલર શું થાય છે? જૂનું, પ્રાચીન. તો અહીંયા તમને ઓલ્ડનું સિમિલર આપેલું છે અહીંયા હોરી. હોરી એટલે પ્રાચીન, જૂનું. બરાબર છે. તો ઓલ્ડ માટે સિમિલર થશે હોરી. અને આપણો બીજો શબ્દ હતો એવરલાસ્ટિંગ. અહીંયા તમને આપેલો છે શબ્દ એવરલાસ્ટિંગ. તો આ એવરલાસ્ટિંગનું સિમિલર પોએમમાં ક્યાં આપેલું છે મિત્રો? એવરલાસ્ટિંગ એટલે કે કાયમી, જે શાશ્વત છે, એના માટે શબ્દ આપેલો છે તમને અહીંયા ઇટરનલ. તમે જોઈ શકો છો અહીંયા ઇટરનલ. બરાબર. ઇટરનલ શબ્દ તમારે અહીંયા લખવાનો છે એવરલાસ્ટિંગની સામે. બરાબર. ત્યારબાદ શોર્ટ નોટ લખવાની છે. રાઇટ શોર્ટ નોટ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન. એટલે કે પ્રશ્નો આપેલા છે શોર્ટ નોટની અંદર. જોઈ શકો છો તમે 5 પ્રશ્નો આપેલા છે. એ 5 પ્રશ્નો આધારિત તમારે આખી શોર્ટ નોટ તૈયાર કરવાની છે. શોર્ટ નોટ તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકશો. આખી શોર્ટ નોટ મેં સમજાવેલી છે, એના અર્થ સાથે સમજાવેલી છે. બરાબર. ઓકે મિત્રો. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે. અને ધોરણ 12ના ઘણા બધા વિડીયોઝ, ઉપયોગી વિડીયોઝ તમને અમારી ચેનલ પર જોવા મળશે. થેન્ક્સ. ગુડ બાય.